સેમારું મીનો નવતર પ્રયોગ હવે આગરીના ટેરવે જોઈ શકશો. 250 થી વધુ ગુજરાતી નાટકો અમદાવાદ ખાતે નાટ્ય સમ્રાટોનું યોજાયું સંમેલન. ગુજરાતી નાટકો અને ફિલ્મો આપને જો આંગળીના ટેરવે જોવા મળી જાય તો વાત જ કંઈક અલગ થઈ જાય છે. એમાં પણ પહેલાંના અને આજના સમયની 250થી વધુ ગુજરાતી નાટકો જોવાનો લાવો મળે તો વાત જ કંઈક અલગ હોય છે. સેમારું મી દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં એપમાં આશરે 250થી વધુ નાટકો આપ મિત્ર ક્લિક કરતાં જ કોઈ જોઈ શકશો. કદાચ પહેલાં ક્યારેય કોઈ બ્રાન્ડ દ્વારા આ પહેલ કરવામાં આવી નથી. નાટક સમાજ માટે એક અરીસો દર્પણ માનવામાં આવે છે. નાટકમાં આપણી સંસ્કૃતિની ઝલક હોય છે અને સમાજ ઉપયોગી મેસેજ તેના દ્વારા આપવામાં આવે છે, જેના ભાગરૂપે અમદાવાદ ખાતે ગુજરાતના દિગ્ગજ કલાકારોનું નાટ્ય સમ્રાટ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિગ્ગજ કલાકારો સિદ્ધાર્થ રાંદેરિયા, ધર્મેશ વ્યાસ, કેતકી દવે, પ્રતિમા ટી, તેજલ વ્યાસ, સંજય ગોરડિયા અને અન્ય સર્વે એક સદની નીચે સાથે જોવા મળ્યા હતા. સેમારું એક એન્ટરટેનમેન્ટ કંપની છે, જે વર્ષોથી કલા સ્વરૂપને પ્રોત્સાહન આપતી આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ થિયેટર કલ્ચરને પ્રોત્સાહન આપવાનો છે. આજના આ આયોજન દ્વારા એક જ સદ નીચે ગુજરાતી મનોરંજનના સૌથી મોટા અને લોકપ્રિય કલાકારો એકઠા થયા હતા અને આ કાર્યક્રમ દ્વારા ગુજરાતી નાટ્ય કલા સ્વરૂપને વધુ લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ છે. આ ડિજિટલ પ્લેટફોર્મ પર નાટકોના વિશાળ તારામંડળમાંથી અમુક ચુનિંદા અને જાણીતા નાટકોના નામ અત્રે પ્રસ્તુત છે. સુંદર બે બાયડીવાળો, ગુજ્જુભાઈ બન્યા દબંગ, અમારો પરિવાર સ્ટાર પરિવાર, ગુજ્જુભાઈની ગોલમાલ, માલતીબેન MBBS, મણિબેન કોમ, જોગ સમ્રાટ, વાલ લાગી થોડી પણ જમી ગઈ જોડી, ગુજ્જુભાઈ ગામ ગજવી, આ નમો બહુ નડે છે, મારી વાઇફ મેરી કોમ, વહુ વડવનો કટકો, જેનું ખિસ્સું ગરમ એમની સામે સૌ નરમ, બૈરી મારી આતંકવાદી, દીકરો તો વહુની થાપણ કહેવાય, જેવા નાટકોને જોઈ શકાશે. સેમારોના CEO હિરેન ગડાએ કહ્યું કે નાટક રસિક પ્રેક્ષકોને મનોરંજન પીરસવાનો આ અનોખો પ્રયાસ છે. ગુજરાતી નાટકોને અમર બનાવવા સેમારૂની આ નવતર પહેલ છે. ગુજરાતી નાટકો હવે ગમે ત્યારે એક ક્લિક માત્રથી જોઈ શકશે. તો આ બાબતે ઉપસ્થિત દિગ્ગજ વિવિધ કલાકારોએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. વિશાલ રાજપૂત, મને ઇન્ડસ્ટ્રીમાં આજે 32 વર્ષ થઈ ગયા અને 91માં ઝી લોન્ચ થયું. ઝી પહેલું સેટેલાઇટ, પેલું કે ને ચેનલ, અને હું રાતોરાત સ્ટાર બની ગયો, સુપરસ્ટાર, બીકોઝ ઓફ હસરતે. એન્ડ ઇટ વોઝ લાઈક કે લોકો ગાંડા હતા મારી પાછળ, અને એ વખતે મારે લંડન શો કરવા જવાનું થયું અને હું લંડન ત્યાં આગળ શો કરવા ગયો હતો. અને એ વખતે મારા પ્લે, મારા શો પછી પ્રતિમાબેનનો શો હતો, અને મેં સાંભળ્યું હતું કે પ્રતિમા ટી સિનિયર એક્ટ્રેસ અને આ છે તે છે, બટ પેલું એક કહે ને કે એક સ્ટારડમ હતું મારું, એટલે મારો શો ચાલતો હતો, પતી ગયો, બધું ઓડિયન્સ, બધા બૈરાઓ, છોકરાઓ, બધા ફોટા પડાવવા આ છે તે છે. એન્ડ આઈ વોઝ લાઈક, અને ત્યાં એક આવ્યું કે પ્રતિમાબેન આવી ગયા, પ્રતિમાબેન. એન્ડ યુ વોન્ટ બિલીવ, હું ધર્મેશ વ્યાસ હું કહું છું આજે, કે બોસ બધા સ્ટોપ બ્લોકમાં ગુલ થઈ ગયા મારી પાસેથી. એને આઈ વોઝ ઓલ અલોન, એટલે બિલકુલ મને કોમ્પ્લેક્સ આવી ગયો કે સાલું હું ધર્મેશ વ્યાસ હસરતેનો સ્ટાર, મને 3 વાર નેશનલ એવોર્ડ મળી ચૂક્યો, અને આ પ્રતિમાબેન મેં જોયું, મેં કહું બોસ સ્ટાર આને કહેવાય. જે કરી રહ્યો છું એ માત્ર મારા ઓડિયન્સ માટે, મારા નવા જનરેશન માટે, કારણ કે એટલું બધું. અને હું એ વાત સાથે જરા પણ સહમત નથી કે નવું જનરેશન એટ્રેક્ટ નથી થયું જ છે, કારણ કે હું તો સતત ફરતો હું છું શૂટિંગ માટે અને બધે, અને જે રીતે જે આવતું હોય છે. હું તમને હમણાંનું એક્ઝામ્પલ આપું, આઈ વોઝ એટ સ્કોટલેન્ડ, હું શૂટિંગ કરતો હતો, ત્યાં છે આપણી ગુજરાતીઓની વસ્તી,
એને કોઈ તમારું પપ્પા નાટક જોયું? ક્યા વાત હે, બહુ સરસ, બહુ સરસ. હા, અને મોટી વાત એ છે કે પપ્પા, મેં શેમારૂ માટે શૂટ કર્યું ત્યારે મારા ઓલરેડી શોઝ ચાલતા હતા અને મારી એટલે બહુ રિક્વેસ્ટ હતી એમને કે મારું પ્લે એકવાર બંધ થઈ જાય પછી તમે રિલીઝ કરજો. અને આજે સૌથી મોટી આપણા ગુજરાતીઓ માટે ગૌરવની વાત એ છે, એન્ડ થેન્ક્સ ટુ શેમારૂ મી, કે આજ નાટક ઉપરથી સિરિયલ પણ બની રહી છે, આજ નાટક પરથી ગુજરાતી ફિલ્મ બની રહી છે, આજ નાટક પરથી હિન્દી ફિલ્મ બની રહી છે. આજે શેમારૂ મીમાં ભવ્ય નાટકોનું સંમેલન કરવામાં આવ્યું છે, તો એના વિશે તમે શું કહેશો? શેમારૂ મી એપ્લિકેશનનું આજે જે આપણે જે સંમેલન કર્યું, શુભારંભ જે હતો આપણો, એક બહુ જ સાચી વાત કહું ને તો અમારા ગુજરાતી થિયેટર માટે આ એક બહુ જ મોટી વાત છે, કારણ કે આના લીધે અમારું યંગ જનરેશન, યંગ છોકરા છોકરીઓ અમારું નાટક જોતા, અમારા નાટકો જોતા થયા, જે અમારા માટે બહુ મોટી વાત છે. અને એનો શ્રેય, એનો યશ શેમારૂ મી એપ્લિકેશન જાય છે. તો આજની જે યંગ જનરેશન છે જેમાં સિનેમાઝ બી બધા બંધ છે, તો એમને તમે શું સંદેશો આપવા માગશો? હું એમ કહીશ કે જ્યારે અત્યારે આ એક નવી ટેકનોલોજી છે, સરસ છે, કે જેમાં પોકેટમાં નાટક, જેમ હિરેનભાઈએ કહ્યું, તો એ દરેકના મોબાઈલમાં અત્યારે અવેલેબલ છે. તો હું એમ ઈચ્છીશ કે પ્લીઝ તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ગુજરાતી ભાષા, ગુજરાતી નાટકો તમે જોતા થાઓ, માણતા થાઓ. અને માણો છું પણ પ્લીઝ વધારે ને વધારેમાં લોકો આ નાટકો જુએ, અને એ પોસિબલ થયું છે માત્ર ને માત્ર શેમારૂ મી. પ્રાર્થિત ખાતે જન આશીર્વાદ યાત્રા માનને મંત્રીશ્રી, કેન્દ્રીય મંત્રીશ્રી દેવુજી ચૌહાણની પધારી હોય ત્યારે સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો, સર્વે મતદાર ભાઈઓ વતીથી એમનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત બંધ જય, વંદે માતરમ. રાજેશ ટેકવાણી, ચેરમેન બાંધકામ સમિતિ નગરપાલિકા પ્રાંતિજ, આવતીકાલે 17 ઓગસ્ટના રોજ જન આશીર્વાદ યાત્રા લઈને આવી રહેલા માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણનું હું પ્રાંતિજ શહેરમાં સ્વાગત કરું છું.